नमस्कार, हूँ છું આપની સાથે નેહા ઓડેદરા। સૌ પ્રથમ તો આજના નૂતન વર્ષની શરૂઆતે ગુજરાત ન્યૂઝ પોરબંદર તરફથી આપને તથા આપના પરિવારને હાર્દિક શુભકામનાઓ। સમાચારની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર। આ હેડલાઇન્સના પ્રાયોજક છે ઝેવર સુવર્ણ સ્પર્શ સંપૂર્ણતાનો। गीरना सिंहण अने सिंहबाड़ पोरबंदर शहर में सलामत। वन विभाग द्वारा रेडियो कॉलर थी सतत मॉनिटरिंग। पोरबंदरना बड़ा पंथकना गामों में नूतन वर्ष की उत्साह भेर उजवणी। लोको एकबीजा ने पाठवी शुभेच्छाओ। पोरबंदरनु कल्ली जड़ाशय बन्यु कचराथी प्रदूषित। जड़ाशयमां कचरो न फेंकवा गुजरात न्यूजनी अपील। पोरबंदर पालिकाए 15 दिवसमां 335 आखलाओ पकड़िया। शिवसेनानी रजूआतने जबरी सफलता। पोरबंदर कीर्ति मंदिर खाते नूतन वर्षना रोज स्नेह मिलन योजायो हतु, जेमा वहीवटी तंत्रना उच्च अधिकारीओनी खास उपस्थिति रही हती। तो मोटी संख्यामा पोरबंदर वासीए पण स्नेह मिलनमा हाजर रही एकबीजाने शुभेच्छाओ पाठवी हती। पोरबंदर कीर्ति मंदिर खाते दर वर्षे नूतन वर्षना रोज स्नेह मिलन योजाय छे। जे मुजब आजे तारीख 14 नवेम्बर ना मंगळवारे सवारे 9 कलाके कीर्ति मंदिर खाते स्नेह मिलननुं आयोजन कीर्ति मंदिर संचालन समिति द्वारा करवामां आव्युं हतुं। जेमा जिला कलेक्टर KD लाखाणी, भागवत कथाकार श्री रमेश भाई ओझा, पोरबंदरना धारासभ्य अर्जुन भाई मोढवाड़िया, पूर्व कैबिनेट मंत्री बाबूभाई बोखीरिया, नगरना प्रथम नागरिक डॉक्टर चेतनाबेन तिवारी, जिला पोलिस वड़ा भगीरथसिंह जाडेजा अने कोस्टगार्डना अधिकारीओ सहित पोरबंदरना वेपारीओ अने पोरबंदरवासीओ मोटी संख्यामां उपस्थित रह्या हता। अहिंसा प्रेम करुणाना शाश्वत मूल्योने पोताना जीवन में जीवने विश्व ने संदेश आपनारा विश्व विभूति जे भूमि में जन्म्या ज्या एना जीवन नो पायो बंधायो ज्या एनु बाळपण वित्यु एमना जीवन में हमेशा ने माटे प्रभाव पाथरनारी घटनाओ जे भूमि में बनी पछी निडरता माटे रामनु नाम लेवानी वात होय के सत्यना प्रत्ये अनुराग धरावनार हरिश्चंद्रनु नाटक होय बापुनी ए जन्मभूमि मां महात्मा गांधीनी ए जन्मस्थली मां प्रतिवर्षना क्रम मां नवा वर्षनो प्रारंभ करी रह्या छीए त्यारे राष्ट्रपिता महात्मा गांधीने अने कस्तूरबाने जेम आपणा ઘરમાં પણ આપણે આપણા વડીલોને વંદન કરીને પછી આપણે નવા વર્ષના એના આશીર્વાદ લઈ અને શુભ શરૂઆત કરતા હોઈએ છીએ એમ પોરબંદરમાં રાષ્ટ્રપિતા ગાંધી બાપુ અને કસ્તુરબાની પાવન ચેતનાને પ્રણામ કરી અને નવ વર્ષનો શુભ પ્રારંભ કરી રહ્યા છીએ ત્યારે એ શાશ્વત મૂલ્યોનો સંદેશ જે બાપુએ પોતાના જીવનથી સમગ્ર વિશ્વને આપ્યો નવા વર્ષની અંદર સૌ સ્વસ્થ રહે સૌના જીવનમાં સારા કાર્યોમાં સૌને સફળતા મળે એની સાથે સાથે આ શાશ્વત મૂલ્યોની સમૃદ્ધિ સૌના જીવનમાં વધે તો વિશ્વની અંદર સંઘર્ષ ઓછો થાય વ્યક્તિ સમાજ અને વૈશ્વિક જીવનમાં શાંતિની સ્થાપના થાય અને એ શાંતિ એ જ સુખ છે અશાંતસ્ય કુતઃ સુખમ આવું ગીતા કહે છે સૌ સુખી થાઓ સર્વેત્ર સુખીનઃ સંતુ એમ જ્યારે આપણે કહીએ છીએ ત્યારે સુખનો પાયો શું ભગવદ્ ગીતા અનુસાર એ પાયો એટલે શાંતિ અને એ શાંતિ ક્યારે થાય જ્યારે વ્યક્તિગત સામાજિક અને વૈશ્વિક સંઘર્ષ મટે અને એ સંઘર્ષ મટે એનું સમાધાન શું સનાતન ધર્મના દ્વારા અને ગાંધી બાપુના જીવન દ્વારા પ્રબોધાયેલા આ શાશ્વત મૂલ્યો આજે નૂતન વર્ષના અવસરે આ શાશ્વત મૂલ્યોની સમૃદ્ધિ આપણા સૌમાં વધે એવી પ્રભુને પ્રાર્થના સાથે
सर्वे सुखिनः सन्तु, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मां कश्चित् दुःख भाग् भवेत्। आप सब ने नूतन वर्षनी खूब खूब शुभकामनाओं। आ स्नेह मिलन में प्रार्थना अने भजनों रजू करवामां आव्या हता अने त्यारबाद एक बीजा ने शुभेच्छाओ पाठवामां आवी हती। अशोक थानकी, गुजरात न्यूज, पोरबंदर। पोरबंदर में दिवाड़ीना तेहवारों में रतनपर नजीक चूरीना जंगल में सौथी मोटी आग भभूकी उठी हती, जेमां फायर ब्रिगेड नी टीम ने आग बुझावा माटे 2 लाख लीटर थी वधु पानी नो मारो चलावो पड्यो हतो। तो त्यां मृत ढोर माटे योग्य व्यवस्था न होवाथी जीव दया प्रेमियों में पण भारे रोष जोवा मळ्यो हतो। पोरबंदर फायर ब्रिगेडना जणाव्યા મુજબ પોરબંદરમાં દિવાળીના તહેવારે 40થી વધુ સ્થળોએ આગના બનાવ બન્યા હતા। સૌથી મોટી આગ જુરીના જંગલ વિસ્તાર અને તેની આસપાસ ઝાડી ઝાખરામાં લાગી હતી, જેમાં રતનપર ગામ નજીક મૃત પશુઓના મૃતદેહ પણ સળગ્યા હતા। ત્યાં પણ પોરબંદર ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો। ચુરીના જંગલ અને તેની આસપાસ લાગેલ આગમાં 2 લાખ લીટરથી વધુ પાણીનો મારો ચલાવી આગ કાબુમાં કરી હતી। तो बीजी पशुओना मृतदेह सड़गवानी घटना में पोरबंदरना जीवदया प्रेमीए पण आक्रोश व्यक्त कर्यो हतो। पोरबंदरना रतनपर कांधलियाई रोड पर बावड़जूरीना जंगल में शंकास्पद आग में 100 થી વધુ ગાયો અને નંદીના મૃતદેહ બળેલી હાલતમાં જોવા મળ્યા હતા। મૃત પશુઓના મૃતદેહ આવી રીતે ખુલ્લી જગ્યામાં કોઈપણ યોગ્ય વ્યવસ્થા વગર મૂકવા તે ખરેખર નિંદનીય છે અને આ જગ્યા નગરપાલિકાની નથી, વન વિભાગની નથી, તો આ જગ્યા કોની છે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે। અમારી માંગ પશુ પ્રેમી તરીકે એવી છે કે અહીંયા ધોળવારો છે એ લગભગ ગ્રામ પંચાયતની જગ્યા કદાચ હોય, તો પણ ગ્રામ પંચાયત ફાળવેલી જગ્યા હોય અથવા ફોરેસ્ટની હોય કે કોઈ પણ પ્રશાસનની કે કોઈ પણની માલિકી આવતી હોય સરકારી જગ્યાની, તો ધોળવારો ફાળવેલ છે એ બરોબર છે, પણ એને આડેધડ આવી રીતે પશુઓના જે મૃતદેહ છે એ રજડાવવા ન જોઈએ। ત્યાં આડેધડ જેમ તેમ રખડતા પડેલા હતા, જેમ આવે પડેલા હતા એને કાયદેસર વ્યવસ્થિત એને એનો નિકાલ કરવો જોઈએ, એનો ફરતો વંડો વાળવો જોઈએ અને ગ્રામ પંચાયત આગળ જે લોકોને કોન્ટ્રાક્ટ કે જે તે આપેલો હોય એની વ્યવસ્થા કરી અને વ્યવસ્થિત કરવું પડે, જેથી કરીને એના જે મળેલા પશુ હોય એમાં કોઈ બીમાર ને એવું હોય તો એનાથી રોગચાળો પણ બીજે ગામમાં ફેલાઈ શકે એવું કંઈ નથી પશુનો, તો એના માટે વ્યવસ્થિત નિકાલ કરવો જોઈએ, વંડો વાળવો જોઈએ, પાણીની વ્યવસ્થા કરવી જોઈએ, ને બીજા કોઈ પશુઓ છે એ આનો જેની શરીર પડ્યું હોય મૃતદેહ એને પણ ન વિખે અને વિખે તો બીજા જે ખાતા હોય પશુઓ તો એ બીમાર પડે અને માણસોને પણ તકલીફ પડે અને માણસોને પણ જાનહાનિ કદાચ થાય એવું કરે રોગ કોઈ ફેલાઈ જાય, તો અમારી માંગ પશુ પ્રેમી તરીકે એવી છે કે કાયદેસરની ગ્રામ પંચાયત જગ્યા ફાળવી હોય એને વ્યવસ્થિત એને અહીંયા નિકાલ કરવા માટે જગ્યાનો વંડો વાળવો જોઈએ, પાણીની કોઈ વ્યવસ્થા રાખવી પડે એવું બધું કરવું પડે, ને એ લોકો ગ્રામ પંચાયતની જવાબદારી જોઈએ, ગ્રામ પંચાયતની જગ્યા હોય તો ગ્રામ પંચાયતની જવાબદારી આવે તો ગ્રામ પંચાયતે આની વ્યવસ્થા વ્યવસ્થિત રીતે કરી આપવી જોઈએ। તો છેલ્લે જાણવા મળતી વિગતો મુજબ આ જગ્યા ગ્રામ પંચાયતની છે, મૃત ઢોર માટે ફાળવેલી છે, છતાં મૃત ઢોરની જગ્યામાં યોગ્ય વ્યવસ્થાનો અભાવ છે તેવું પણ જીવદયા પ્રેમીઓએ જણાવ્યું હતું। અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર। તો બીજી તરફ પોરબંદરના પાલખડા ગામે પીજીવી સેલનો જીવંત વીજ વાયર એક ખેતર પર પડતા આગ લાગી હતી। આગને કારણે ખેતરમાં આશરે 8 વીઘા જમીન ઉપર ઉભેલો પાક બળીને ખાક થઈ ગયો છે। આગને કારણે ખેડૂતને લાખો રૂપિયાનું નુકસાન થયું છે, ત્યારે વીજ તંત્રની બેદરકારીને કારણે આગ લાગી હોવાના આક્ષેપો ખેડૂતોએ કર્યા છે। વિશ્વમાં ખ્યાતિ મેળવનારી વાનગી એટલે પોરબંદરની ખાજલી, ખાજલીનું નામ આવે એટલે સહજ રીતે મનમાં પોરબંદરનો ખ્યાલ આવે। ગાંધીજીના જન્મસ્થળ અને સુદામાની કર્મભૂમિ તરીકે ઓળખાતા પોરબંદરને લોકો હવે ખાજલીના શહેર તરીકે પણ ઓળખે છે। અહીંની ખાજલી આજે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત બની છે। પોરબંદરને લોકો ગાંધી સુદામાની ભૂમિ તરીકે ઓળખે છે। પોરબંદરની અનેક વિશિષ્ટતાઓ એવી છે જેનાથી લોકો અજાણ છે। પોરબંદરનો રાણો, પાણો અને ભાણો એમ 3 વસ્તુથી પોરબંદરની ઓળખ છે। રાણો એટલે પોરબંદરના રાજા, પાણો એટલે પોરબંદરનો પથ્થર અને ભાણો એટલે ભાણજી લવજીનું વિશ્વવિખ્યાત ઘી। આ ત્રણેય બાબતો રસપ્રદ છે, પરંતુ પોરબંદરની ખાજલી આજે વિશ્વવિખ્યાત બની છે।
પોરબંદર શહેરમાં ત્રણ પ્રકારની ખાજલી બને છે, મોરી, મીઠી અને મસાલાવાળી। આ ત્રણ ખાજલીનો સ્વાદ લેવા લોકો પોરબંદર આવે છે। પોરબંદરમાંથી ખાજલી વિદેશ અથવા તો મોટા શહેરો સુધી પહોંચે છે। પોરબંદરમાંથી દરરોજ 6-7 હજાર કિલો ખાજલીનું વેચાણ થાય છે। આ ખાજલી પોરબંદર શહેર ઉપરાંત વડોદરા, અમદાવાદ તેમજ અન્ય રાજ્યોમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં વેચાણ થાય છે, તેમજ દેશ વિદેશના લોકો પણ પોરબંદરની આ ખાજલીને પસંદ કરે છે। મેંદાના લોટમાંથી બનતી આ ખાજલીને લોકો વર્ષોથી દૂધ ચા સાથે નાસ્તામાં લેવાનું પસંદ કરે છે। આ ઉપરાંત ખાંડની ચાસણી લગાવી મીઠી વાનગી તરીકે લગ્ન પ્રસંગમાં પીરસાય છે। પરંતુ હવે તો પોરબંદરની ખાજલીનો ઉપયોગ ભેટ સોગાદ માટે કરવામાં આવે છે। પોરબંદરમાં ખાજલીનો વ્યવસાય ખૂબ મોટા પ્રમાણમાં છે। પોરબંદરમાં 500થી વધુ ખાજલીના મુખ્ય ધંધાર્થીઓ છે। દરરોજ 6000 કિલોથી વધુ ખાજલીનું વેચાણ થાય છે। પોરબંદરના એક અનોખા વાતાવરણ અને ચોક્કસ કારીગરોના કારણે પોરબંદરની ખાજલી જેવો સ્વાદ અન્ય જગ્યાએ મેળવી શકાતો નથી। પોરબંદરની ખાજલી વિદેશોમાં પણ મોટા પાયે એક્સપોર્ટ થતી હોવાના કારણે ખાજલીના વ્યવસાય સાથે જોડાયેલા લોકોને પૂરું વળતર પણ મળી રહે છે। અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર। આધુનિક ડિજિટલ સમયમાં પણ પોરબંદરમાં દિવાળી પર્વે ચોપડા પૂજન સહિતની પરંપરા સચવાઈ રહી છે। ગાંધીભૂમિમાં રોજમેળ, કેલેન્ડર, પંચાંગ સહિત દિવાળી સાહિત્યનું મહત્વ આજે પણ અંકબંધ જોવા મળે છે। પોરબંદરમાં દિવાળી પર્વને ઉજવવામાં લોકોનો અનેરો ઉત્સાહ જોવા મળે છે। હાલ ભલે આધુનિક અને ડિજિટલ સમયમાં લોકો સ્માર્ટફોનમાં આવતી તિથિ, કેલેન્ડર જોતા હોય છે, પરંતુ દિવાળી પર વેપારી સહિતના લોકોએ આજે પણ રોજમેળ, ડાયરી, કેલેન્ડર, ડટ્ટા, લાલપેન સહિતની ખરીદી કરે છે। વેપારીઓએ જણાવ્યું હતું કે આધુનિક સમય સાથે લોકો તાલ મિલાવે છે, પણ સાથોસાથ પરંપરા પણ નિભાવે છે। કોમ્પ્યુટર અને લેપટોપ હોવા છતાં વેપારીઓ ધનતેરસ અને દિવાળીના દિવસે રોજમેળ, કેલેન્ડર, પંચાંગ, તારીખિયા સહિતના દિવાળી સાહિત્યની ખરીદી કરી છે। લોકો કોમ્પ્યુટર અને લેપટોપ સહિતના સાધનોની પણ પૂજા કરે છે, તો સાથોસાથ રોજમેળ, લાલપેન સહિતનું સાહિત્યની ખરીદી કરી તેની પણ પૂજા કરે છે અને ભગવાનના ફોટા સાથેના કેલેન્ડર તથા તારીખિયાની ખરીદી કરે છે અને ગ્રાહકો તથા સંબંધીઓને ભેટ સ્વરૂપે આપે છે। આમ આજના ડિજિટલ સમયમાં પણ વેપારીઓએ દિવાળી સાહિત્ય ખરીદ કરવાની પરંપરા જાળવી રાખી છે। વર્ષ 2080નું દિવાળી સાહિત્ય, જેમાં રોજમેળ ₹100 થી લઈને ₹700 સુધીનો ભાવ છે, જ્યારે દિવાળી ડાયરી છે બજારમાં ₹100 થી ₹400 સુધીની મળે છે। તારીખિયા ₹20 થી ₹120ના ભાવે મળે છે। આ ઉપરાંત પંચાંગ ₹40 થી લઈ ₹100 સુધીના મળે છે। આ વખતે ડબલ સાઇડ સનમાઇકાવાળા નવા કેલેન્ડર બજારમાં ઉપલબ્ધ છે, જે 10 વર્ષ સુધી ચાલે છે। દર વર્ષે જેમાં તારીખિયા બદલવાના રહે છે, જે ₹120માં મળે છે। અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર। નૂતન વર્ષ નિમિત્તે મુખવાસનું ખાસું એવું મહત્વ રહેલું છે, ત્યારે પોરબંદરની બજારમાં 100થી વધુ મુખવાસની વેરાયટી ઉપલબ્ધ છે। લોકોએ સંબંધીઓ અને મહેમાનો માટે હોશે હોશે મુખવાસની સાથોસાથ સ્વદેશી ઠંડા પીણાની પણ ખરીદી કરી છે। દિવાળી બાદ નૂતન વર્ષના દિવસે લોકો પોતાના સંબંધીઓ અને મિત્ર વર્તુળના ઘરે જઈ નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે અને વેપારીઓ પણ આસપાસના વેપારી વર્તુળમાં દુકાનોમાં જઈ નવા વર્ષની શુભકામનાઓ પાઠવે છે। કુટુંબીજનોના ઘરે અને પાડોશીના ઘરે જાય છે। આ પ્રસંગે મીઠું મો કરવા માટે લોકો વિવિધ પ્રકારના મુખવાસની ખરીદી કરે છે અને સ્વદેશી ઠંડા પીણા શરબત બનાવી આપે છે। નવા વર્ષને આવકારવા અને ઘરે આવતા સ્નેહીજનોને મીઠું મોઢું કરાવવા લોકોએ મુખવાસની ખરીદી કરી છે। બજારમાં ઠેર ઠેર મુખવાસની લારીઓ, સ્ટોલ અને દુકાનોમાં અવનવી વેરાયટીમાં મુખવાસ વેચાઈ રહ્યા છે। બજારમાં 100થી વધુ મુખવાસની વેરાયટીઓ ઉપલબ્ધ છે। જય શ્રી કૃષ્ણ। સર્વ ભાઈઓ બહેનોને દિવાળીની શુભેચ્છા। હું દિવ્યેશ લલિતકુમાર મદલાણી। અત્યારે તહેવારના દિવસોમાં બધી ઘરાકી પણ સારી છે, અત્યારે લોટ્સ ઓફ વેરાયટી બધી આવે છે, ડ્રાયફ્રૂટનું ચલણ દિવસે દિવસે વધતું જાય છે અને હેલ્થ કોન્શિયસનેસનું બી એને હું અત્યારે પબ્લિકની અવેરનેસ વધે છે, એને હિસાબે ડ્રાયફ્રૂટમાં અવનવી બધી વેરાયટીઝ લઈ છે, પછી એના પ્રોટીન્સ માટે સનફ્લાવર સીડ્સ છે, પમ્પકિન સીડ્સ છે, એ બધું મિક્સ ડ્રાયફ્રૂટની સાથે એડ કરીને પણ ખાવાનું ચલણ વધી ગયા છે। અત્યારે જીમમાં જે છોકરાઓ લોકો નવા જનરેશનના જાય છે તો એ બધાનું મખાણા, સનફ્લાવર સીડ્સ, અખરોટ, મગજ, પિસ્તા પ્રોટીન માટે એ બધુંનું
ઉપયોગ દિવસે દિવસે વધતો જાય છે. તહેવારના હિસાબે વેરાયટી ઓફ મુખવાસની પણ અત્યારે સારી રેન્જ આખી અવેલેબલ હોય છે, જેમાં 120 લઈને 1200 રૂપિયા લગીના મુખવાસ આવશે. મારા આગળ અત્યારે મોર દેન 100 જેટલી વેરાયટી મુખવાસમાં હશે. શરબતનું બી અત્યારે સિઝનને હિસાબે શરબત બી એનું બી સારું અત્યારે ઉપાડ છે. એમાં શરબતમાં બી સારી પંચગીનીના મહાબલેશ્વરના રિયલ ફ્રૂટ ક્રસીસ બધા અવેલેબલ હોય છે સિઝનમાં. અને આમ તો બારે માસ જ બધું મળે છે હવે તો, પણ અત્યારે બધી વસ્તુનું ચલણ સારું રહી છે અને ઉપયોગ બી વધતો જાય છે દિવસે દિવસે. અત્યાર લગી સ્વીટ્સમાં ખાલી હલ્દીરામના રસગુલ્લા અને સોનપાપડીનું જ હતું ચલણ, પણ હવેથી તો અમૂલ બી એના આખી રેન્જ લઈને આવ્યું છે. કાજુ કતરી, મોહનથાળ છે, બેસન લડ્ડુ છે, અખરોટ કાજુનો એનો હલવાના પેકેટ્સ છે, બીજા ખજૂર પાકને બધું આવે છે. એ બધી વસ્તુનું બી અત્યારે તહેવારની હિસાબે ચલણ વધતું જાય છે. કોર્પોરેટ લેવલમાં જે ગિફ્ટ બોક્સ દેવાનું ચલણ જે છે બેન્કિંગમાં ને કોર્પોરેટમાં ને, તો એનું બી ઉપાડ સારો છે. અને ડ્રાયફ્રૂટ બોક્સીસનું ગયા વર્ષે હતું એના કરતાં બી આ વખતે ઘણું સારું છે. કોર્પોરેટમાં ને બધા જે ગિફ્ટ દેવા માટે લઈ જાય છે તેનો ઉપાડ બી ઘણો સારો છે. ઓવરઓલ ઘણું સારું છે. પોરબંદરની બજારમાં સાકર, એલચી દાણા, કલરફુલ વડિયારી, જામનગરી મુખવાસ, ખારું મીઠું મુખવાસ, ધાણા દાળ ઉપરાંત નવી વેરાયટીમાં આઈસ્ક્રીમ મુખવાસ પણ આવ્યો છે. કલકતી પાન, બનારસી, નાસિક, ગ્રીન પાન, ચેરી, ટૂટી ફૂટી તેમજ કેડબરી સહિતના મુખવાસ પણ બજારમાં જોવા મળે છે. 150 રૂપિયાથી લઈ 1250 સુધીના કિલો મુખવાસ બજારમાં છે. તો ઠંડા પીણાની બોટલમાં આ વખતે પંચગીની અને મહાબળેશ્વરની રિયલ ફ્રૂટ્સના પીણા, જેમાં મોસંબી, જાંબુ, ટેટી, કીવી, બ્લૂબેરી, તરબૂચ, લીચી, સ્ટ્રોબેરી, એપલ, મેંગો, પાઇનેપલના ઓરિજિનલ પલ્પ કરેલ ફ્રૂટમાંથી બનાવેલ ઠંડા પીણાનું ચલણ વધ્યું છે. 80 રૂપિયાથી લઈ 800 રૂપિયા સુધીની ઠંડા પીણાની બોટલો પણ જોવા મળી રહી છે. અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. પોરબંદરના કલી જળાશયમાં વધતું જતું જળ પ્રદૂષણ અટકાવવું હવે જરૂરી બની રહ્યું છે. ત્યારે આ નવા વર્ષમાં ચાલો આપણે એક મોહિમ ચલાવીએ અને કલી જળાશયને પ્રદૂષિત થતું અટકાવીએ. પોરબંદર શહેરના પ્રવેશ દ્વાર સમા કલી જળાશયમાં ગંદકી વધી રહી છે. આ જળાશયમાં લોકો દ્વારા પ્લાસ્ટિકની કોથળીઓ સહિત કચરો ફેંકવામાં આવતો હોવાથી ગંદકીનો ઉપદ્રવ મોટી સંખ્યામાં વધ્યો હોવાથી જળ સૃષ્ટિને નુકસાન થઈ રહ્યું છે. પોરબંદરના કલી જળાશયમાં વરસાદી પાણીની જે આવક થાય છે જેના લીધે વાવ અને કૂવામાં પાણીના તળને ઊંચા લાવે છે અને બોરના ભાંભરા પાણીને મીઠું કરે છે. છાયાથી લઈ પોરબંદરના નસન ટેકરી સુધીના વિસ્તારમાં આ કલી જળાશયના પાણીને કારણે જમીનના પાણીના તળ ઊંચા આવે છે અને લોકોને પાણીની સમસ્યા વેઠવી પડતી નથી. પરંતુ આ કલી જળાશયમાં પ્લાસ્ટિક, ફૂલહાર, ચૂંદડી, કંકુ અને ભભૂતિ સહિત કેમિકલયુક્ત વસ્તુઓ પણ જળાશયમાં લોકો ફેંકી રહ્યા છે, જેથી મચ્છરજન્ય રોગોનો પણ ઉપદ્રવ વધ્યો છે. તો જળચર જીવોને પણ નુકસાન થઈ રહ્યું છે, તેમજ ત્યાં આવતા પક્ષીઓને પણ ખોરાક મળતો નથી. આ પાણી આજુબાજુના વિસ્તારના બોરમાં જતા હોવાથી લોકોમાં રોગચાળો પણ ફેલાઈ શકે છે. તેથી કલીપુલની રેલિંગને ઊંચી બનાવી જાળી ફિટ કરવી જરૂરી બને છે. તો નગરપાલિકાના તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે જળાશયની સાફ સફાઈ કરવામાં આવે, જેથી પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળાને અટકાવી શકાય અને લોકોએ પણ જાતે સમજી તેને પ્રદૂષિત થતો અટકાવવું જરૂરી બન્યું છે. ત્યારે ગુજરાત ન્યૂઝ પોરબંદરના માધ્યમથી એક મોહિમ ચલાવી આપ સૌ દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે કે આ કલી જળાશયમાં કોઈ પણ લોકોએ જાણતા અજાણતા કચરો ન ફેંકવો, તેમજ અન્ય લોકોને પણ કચરો ફેંકતા અટકાવવા. સૌ પ્રથમ તો સૌ દર્શક મિત્રોને આજે શરૂ થનારા વિક્રમ સંવત 2080ના નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. ગુજરાત ન્યૂઝ પોરબંદરના અમારા મેનેજિંગ ડાયરેક્ટર રાજભા જેઠવા સાહેબ અને અમારી પૂરી ટીમ વતી આપ સૌ દર્શક મિત્રોનું આ નૂતન વર્ષ ખૂબ સારું, સુખ સમૃદ્ધિવાળું, યશ કીર્તિવાળું, સારા સ્વાસ્થ્યવાળું અને લાંબા આયુષ્યવાળું નીવડે તેવી માતાજીને પ્રાર્થના. દર્શક મિત્રો, આપણે નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે ત્યારે એક મુહિમ ચલાવીએ, પોરબંદરના કરલી જળાશયની મુહિમ. પોરબંદરમાં અનેક સ્થળો આવેલા છે જેમાં આ કરલી જળાશય પણ
પોરબંદરનું એક અનેરું ઘરેણું છે, પરંતુ આપણે જ આપણા આ ઘરેણાને બરબાદ કરી રહ્યા છે, પ્રદૂષિત કરી રહ્યા છે. ફૂલહાર, ચુંદડીઓ, કંકુ, પપૂતિ અને તેના જેવી પ્લાસ્ટિક સહિતની અનેક ચીજ વસ્તુઓ આપણે જ પોરબંદરવાસીઓ જ આ કરલી જળાશયમાં નાખીએ છીએ, જેના કારણે કરલી જળાશયનું પાણી પ્રદૂષિત થાય છે, જળચર જીવોને પણ નુકસાન થાય છે. આ કરલી જળાશય પોરબંદર માટે ખૂબ ફાયદાકારક છે, કેમ કે ઉપરવાસમાંથી જે વરસાદી પાણીની આવક થાય છે ત્યાં કરલી જળાશયમાં આવે છે. તેના કારણે પોરબંદરના કરલી જળાશયની આસપાસના જે વિસ્તારો છે તે વિસ્તારોનું પાણીનું સ્તર પણ ઊંચું આવે છે. એટલું જ નહીં પરંતુ બોરના જે ભાંભરા પાણી છે તે પાણી પણ મીઠા થઈ જાય છે. એટલે કરલી જળાશય ક્યાંક ને ક્યાંક પોરબંદરવાસીઓને ફાયદો આપી રહ્યું છે, પરંતુ આપણે જ એને પ્રદૂષિત કરી બરબાદ કરી રહ્યા છે. ત્યારે ચાલો નવા વર્ષ નિમિત્તે, નૂતન વર્ષ નિમિત્તે એક મોહિમ ચલાવીએ કે કમસે કમ આપણે કરલી જળાશયને પ્રદૂષિત નહીં કરીએ, આપણે તેમાં કચરો નાખશું નહીં અને કોઈને નાખવા દેશું નહીં. માત્ર એટલી જ નવા વર્ષ નિમિત્તે અમારી ગુજરાતની પોરબંદર ટીમની અપીલ છે. ભૌમિક ગોહેલ સાથે અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. પોરબંદરમાં રખડતા પશુનો બેફામ ત્રાસ જોવા મળી રહ્યો હતો, ત્યારે જિલ્લા શિવસેના દ્વારા આવા પશુને પકડવાની ઉગ્ર માંગ સાથે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી, જેમાં હવે પાલિકા દ્વારા પશુ પકડો અભિયાન શરૂ કરી 335 જેટલા ખૂંટિયાઓને પકડી પાડવામાં આવ્યા છે. પોરબંદરમાં છેલ્લા ઘણા સમયથી રઝળતા પશુઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે અને અવારનવાર આખલાયુદ્ધને કારણે લોકોને ઈજાઓ તથા વાહનોને નુકસાન થવાના પણ બનાવ બને છે. તો આખલાએ હડફેટે લીધા બાદ લોકોના મોતના બનાવ પણ બન્યા છે, જેથી રઝળતા પશુઓના ત્રાસમાંથી મુક્તિ અપાવવા શિવસેના દ્વારા પાલિકાને ઉગ્ર રજૂઆત કરાઈ હતી અને આંદોલનની ચીમકી પણ આપી હતી. ત્યારબાદ પાલિકા દ્વારા ઘણા સમયથી બંધ કરાયેલ રઝળતા પશુઓને પકડવાની કામગીરી ગત તારીખ 28 ઓક્ટોબરથી ફરી શરૂ કરાઈ હતી, જેમાં ઇન્ચાર્જ હેલ્થ ઓફિસર જગદીશભાઈ ઢાંકીની આગેવાનીમાં 9 સભ્યોની ટીમ બનાવવામાં આવી હતી, જે ટીમ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં શહેરના મુખ્ય માર્ગો ચોપાટી રોડ, છાયા મેઇન રોડ, ખાપટ મેઇન રોડ, એસટી ડેપોથી સ્ટેટ લાઇબ્રેરી રોડ, વિલા સર્કિટ હાઉસ રોડ, કમલાબાગથી નરસિંહ ટેકરી રોડ સહિતના સ્થળેથી 15 દિવસમાં 335 રઝળતા પશુઓ પકડવામાં આવ્યા છે અને તમામને પાલિકાની ઓરદર સ્થિત ગૌશાળાએ રાખવામાં આવ્યા છે. તો બીજી તરફ આ કામગીરી હજુ પણ નિયમિત રીતે ચાલુ રહેશે તેવું પાલિકાના સૂત્રોએ જણાવ્યું છે. પાલિકાની આ કામગીરીને શહેરીજનોએ પણ બિરદાવી છે, તેમજ શહેરીજનો શિવસેનાનો પણ આભાર વ્યક્ત કરી રહ્યા છે. તેમજ જો કોઈ માલિકીના પશુઓ પકડાશે તો દંડ પણ નક્કી કરાયો છે, જેમાં પ્રથમ વખત 2000 રૂપિયા, બીજી વખત 3000 અને ત્રીજી વખત પકડાશે તો ₹4000 જેવો દંડ પણ નક્કી કરવામાં આવ્યો છે. અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. નૂતન વર્ષે ગીરની સિંહણ અને બાળસિંહ પોરબંદરના મહેમાન બન્યા છે. આ સિંહો હાલ છાયાની બંધ SSC ફેક્ટરી વિસ્તારમાં સુરક્ષિત હોવાના સમાચાર મળી રહ્યા છે. તો રેડિયો કોલરની મદદથી વન વિભાગ તેઓનું સતત મોનિટરિંગ કરી રહી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. પોરબંદર જિલ્લામાં 10 દિવસ પૂર્વે ગીરની સિંહણે તેના બાળ સિંહને બચાવવા છેક અમરેલી સાઇડથી આટાફેરા કરતા કરતા કુતિયાણાના ખાગેસરી ગામ આસપાસ પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ દિવાળીના મોડી સાંજના સમય છાયા SSC બંધ ફેક્ટરીથી રિવરફ્રન્ટ સુધીના વિસ્તારમાં આ સિંહોના આટાફેરા થઈ રહ્યા છે. પ્રાપ્ત વિગતો મુજબ દિવાળી તહેવાર સિંહણ તથા બાળસિંહ રઘુવંશી નજીકના રોડ ક્રોસ કરતા લોકોમાં ભય ફેલાયો હતો. તાત્કાલિક વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમ સ્થળ પર પહોંચી થોડી સમય સુધી રસ્તો બંધ કર્યો હતો. હાલ પણ સિંહણ તથા બાળસિંહ છાયા બંધ SSC ફેક્ટરી વિસ્તારમાં જ આટા મારતો હોવાનું જાણકાર સૂત્રો જણાવે છે અને બંને સુરક્ષિત છે તેવું વન વિભાગના સૂત્રો જણાવી રહ્યા છે. સતત પેટ્રોલિંગ સહિત કામગીરી વન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. પોરબંદર જિલ્લામાં થોડા દિવસો પહેલાં જ એક સિંહણ તેના સિંહ બાળને લઈ કુતિયાણા પંથકમાં પ્રવેશ કર્યો છે. ત્યારબાદ સિંહણ તેના બચ્ચાને લઈ રાણાવડવાણા તથા ભડ વચ્ચેના વિસ્તાર પહોંચી હતી અને હાલ સિંહણ પોરબંદરના છાયા SSC બંધ ફેક્ટરી વિસ્તારમાં છે. એક કહેવાતી વાત મુજબ આ સિંહણ અમરેલી ધારી સાઇડથી આવી છે, જેને 3 બચ્ચા હતા, જેમાંથી સિંહે તેના 2 બચ્ચાને મારી નાખ્યા છે, જેથી આ 1 બચ્ચાને બચાવવા સિંહણે પોરબંદર જિલ્લામાં પ્રવેશ કર્યો છે તેવું પણ મનાઈ રહ્યું છે. આ સિંહણ તેના બચ્ચાને લઈ કુતિયાણાના મહિયારી અને જમરા ગામ વચ્ચે જોવા મળી હતી.
અને સિંહણ હાલ પોતાનું મુકામ નેચરલી રીતે શોધે છે, જેથી વિવિધ ગામોના વિસ્તારોમાં આટાફેરા કરે છે અને પોતાની અનુકૂળ જગ્યા પસંદ કરે છે. કુતિયાણાના ખાગેશ્રી બાદ રાણા કંડોળા અને હવે દિવાળી નૂતન વર્ષના તહેવાર સિંહણ તથા બાળસિંહ પોરબંદરના મહેમાન બન્યા છે, જેનું વન વિભાગની ટીમ રેડિયો કોલરની મદદથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. સૌપ્રથમ લોકવાત મુજબ છાયા એસએસસી વાળા રઘુવંશી વાળા રસ્તા પર દિવાળીના તહેવારે બંને જોવા મળ્યા હતા, જેના પગલે વન વિભાગની ટીમ જાણ કરવામાં આવી હતી. પોરબંદર વન વિભાગ ટીમે તાત્કાલિક સ્થળ પર આવીને મુખ્ય રસ્તો બંધ કર્યો હતો. ગત જાન્યુઆરી માસમાં કુદરતી રીતે સિંહ પોતાનું બીજું ઘર તરીકે બરડા ડુંગરમાં પ્રવેશ કર્યો છે, જે 143 વર્ષ બાદ એક ઐતિહાસિક ઘટના કહી શકાય છે. હાલ બરડા ડુંગરમાં એક નરસિંહ ઉપરાંત બે માદા સિંહણ પણ વસવાટ કરે છે. આ ઉપરાંત 7 બીડા નેશ કાર્યરત જીનપુલ ખાતે પણ અન્ય સિંહોનું સંવર્ધન કરવામાં આવી રહ્યું છે. અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. આજે નૂતન વર્ષનો દિવસ હોવાથી બરડા ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામજનો એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી, તેમજ મીઠા મોઢા પણ કરાવ્યા હતા. ખાસ કરીને નૂતન વર્ષ નિમિત્તે ધાર્મિક સ્થળોએ ભાવિકો ઉમટી પડ્યા હતા. નૂતન વર્ષ નિમિત્તે પોરબંદરના બરડા પંથકના ગ્રામજનો ગામમાં આવેલ મંદિરોમાં દેવદર્શન માટે ઉમટી પડ્યા હતા, જેમાં ગ્રામ્ય વિસ્તારમાં આવેલ મંદિરો જેમ કે બાબડા ગાત્રણ માતાજીનું મંદિર, બાબડેશ્વર મહાદેવ મંદિર, ભગવદર સૂર્ય રન્નાદે મંદિર, મજીવાણા ગામે આવેલ રોડ ઉપર મામાદેવનું મંદિર, ફટાણા ગામે નાથ સંપ્રદાયનું નાથસ્થાન, તેમજ મોઢવાડા, કેશવ, સિસલી ગામમાં આવેલ લીરબાઈ માતાજીના મંદિર સહિતના મંદિરોએ આજે ભક્તો તેમજ ભાવિકો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. એકબીજાને મળીને શુભેચ્છાઓ પાઠવી તેમજ દેવ દર્શન કરી ખેતીવાડીના કામકાજમાં ફરી લાગી ગયા હતા. આમ ગ્રામ્ય વિસ્તારમાં ભક્તિનો માહોલ પણ જોવા મળ્યો હતો. ધીરુભાઈ નિમાવત, ગુજરાત ન્યૂઝ, બગવદર. આજે નૂતન વર્ષના દિવસે વિશ્રામ દ્વારિકા એટલે કે સિંગડા ગામે ગોપાલજી મંદિરે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. અહીં નૂતન ધ્વજારોહણ, અન્નકૂટ દર્શન તેમજ ગોવર્ધન પૂજામાં બહોળી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. તો અહીં આવતા દર્શનાર્થીઓ માટે મહાપ્રસાદીનું પણ આયોજન મંદિર દ્વારા કરવામાં આવ્યું હતું. પોરબંદર તાલુકાના સિંગડા ગામનું મૂળ નામ વિશ્રામ દ્વારિકા છે. અહીં મહાભારતના યુગમાં શૃંગી ઋષિ કમંડળ નદીના કાંઠે તપ કરતા અને અહીં શિંગેશ્વર મહાદેવની સ્થાપના કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણએ મથુરાથી દ્વારકા જતી વખતે અહીં શૃંગીના આશ્રમે વિશ્રામ કર્યો હતો અને શિંગેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી હતી, જેથી આ ગામનું મૂળ નામ વિશ્રામ દ્વારિકા પણ છે. અહીં માધવરાય અને કલ્યાણરાયની ઊભી મૂર્તિ છે અને ભવ્ય મંદિર પણ આવેલું છે. આ મંદિરમાં 150 જેટલી ગાયોની ગૌશાળા છે, સંસ્કૃત પાઠશાળા છે, ઉપરાંત વૃદ્ધાશ્રમ પણ આવેલું છે, જે તમામ ખર્ચ મંદિરના મહંત શ્રી તરફથી આપવામાં આવે છે. અહીં અવારનવાર ગ્રામજનો તેમજ બહારથી અને વિદેશથી નૂતન ધ્વજારોહણ તેમજ ગોપાલજીને રાજભોગ ધરાવવા માટે પણ ભક્તો તેમજ દાતાઓ આવે છે. યોગાનંદી અમારી છાપ છે કોઠારીનો દીકરો છો, કુટુંબદાસ કોઠારીનો દીકરાનો દીકરો. હું અહીંયા ગોપાલજીના મંદિરમાં પૂજારી તરીકે કામ કરું છું, સેવાભાવી કરું છું સેવા. બીજું, આજે નૂતન વર્ષને નિમિત્તે અન્નકૂટનો 56 ભોગનો અન્નકૂટ અમને ધરવામાં આવેલ છે. અને બીજું કે આજે નવા વર્ષના દિવસે ધ્વજારોહણનો આપણે પ્રોગ્રામ રાખેલો છે. તો સમસ્ત ગામના ભાઈઓ બહેનો ને ભક્તજનોને મહાપ્રસાદીની આજે આ દર્શન કરવામાં અને બીજું કે સમસ્ત ભાઈઓ બહેનો તથા બાય ગામના આવેલા મહેમાનોને બધાને મહાપ્રસાદી કે અન્નકૂટને પ્રસાદી લેવામાં આવે છે. આજે નૂતન વર્ષ હોવાથી બહોળી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા, ત્યારે તમામ ભાવિકજનોને મહંતશ્રી તરફથી 56 ભોગનો મહાપ્રસાદ જમાડવામાં આવ્યો હતો. ધીરુભાઈ નિમાવત, ગુજરાત ન્યૂઝ, બગવદર. પોરબંદરના સુવિખ્યાત સુદામા મંદિર ખાતે આજે નૂતન વર્ષ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા, જેમાં સુદામાજીને અન્નકૂટનો ભોગ ધરવામાં આવ્યો હતો તેમજ ધ્વજારોહણ સહિતના કાર્યક્રમો પણ યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સુદામા મંદિર વિક્રમ સંવત 2080ના રોજ હર વર્ષની જેમ 2023 અરે હા નૂતન વર્ષ અભિનંદન ને દિવસે સુદામા કુટી મંદિરની અંદર 56 જાતના ભોગનું દર્શનનું આયોજન કરેલ છે. આ દર્શનમાં ક્યાં ક્યાં વાનગીઓ આપણે ભોગ ભરવામાં આવી છે? આ 56 જાતની વાનગીની અંદર તમામે તમામ આમ તો લાડુ છે, કાજુ, બદામ, પિસ્તા, પછી લાડુ છે, ચૂરમાના લાડુ, હરેક જાતની જે તમામે તમામ મિષ્ટાન અને ફરસાણ છે તે ભગવાનને આજે 56 જાતના ભોગ ધરવામાં આવે છે. બીજા ક્યાં કાર્યક્રમ હતા? બીજા તો સુદામા મંદિરની અંદર તો આપણે હરેક ઉત્સવ ઉજવીએ જ છીએ. દાખલા તરીકે રામનવમી છે, પછી હનુમાન જયંતી છે, જન્માષ્ટમી છે, અને મેઇન મુખ્ય આપણે અખાત્રી અક્ષય તૃતીયા છે, અને આ નવા વર્ષના અન્નકૂટના આજે ધ્વજારોહણ, અને આજે નવા વર્ષને દિવસે આપણે સુદામા મંદિરની અંદર 56 જાતના ભોગ ધરી અને ભગવાનને નવા વસ્ત્ર અને આરતી પૂજા અને ભગવાનને ધ્વજારોહણ કરવામાં આવે છે. પોરબંદરમાં દીપાવલી અને નૂતન વર્ષની અનેરી ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને સમગ્ર શહેર જાણે ઝગમગી ઉઠ્યું હોય તેમ ચોતરફ રોશની જોવા મળતી હતી. તો પાલિકા દ્વારા પણ ફુવારા સહિતના સ્થળો પર રોશનીનો શણગાર કરવામાં આવ્યો હતો. છેલ્લા 5 વર્ષમાં પોરબંદર જિલ્લામાં ઉત્સવો માટેનો ઉત્સાહ કોરોનાને કારણે ઘટી ગયો હતો, પરંતુ આ વર્ષે જાણે પોરબંદરવાસીઓએ મન ભરીને દિવાળીના ઉત્સવની ઉજવણી કરી હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. લોકોએ મન મૂકીને ફટાકડાઓ ફોડ્યા હતા, તો પોરબંદરના નગરજનોએ રોશની સહિતનો શણગાર પણ કર્યો હતો, જેમાં મોટાભાગના ઘરોમાં દિવાળીની રોશનીનો શણગાર જોવા મળતો હતો. લોકોના માનવા મુજબ પોરબંદરમાં આટલો રોશનીનો ઝગમગાટ અગાઉ ક્યારેય જોવા મળ્યો ન હતો. તો પાલિકા દ્વારા પણ ફુવારા સહિતના સ્થળો પર રંગબેરંગી લાઇટોથી શણગાર કરાયો હતો. અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. ઉપલેટા પંથકમાં ફરી દીપડાએ દેખા દીધી છે, જેમાં એનિમલ હોસ્ટેલમાં હુમલો કરી એક વાછડીનો શિકાર કરી હોવાની વાત જાણવા મળે છે, ત્યારે તંત્ર સામે લોકોનો રોષ પણ જોવા મળી રહ્યો છે. ઉપલેટા પંથકમાં એનિમલ હોસ્ટેલ ખાતે ફરી એક વખત દીપડો ત્રાટક્યો હતો. નગરપાલિકા સંચાલિત આ હોસ્ટેલમાં દીપડાએ એક વાછડીને પોતાનો શિકાર બનાવી હતી. અહીં દીપડાના પંજા પણ જોવા મળ્યા છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા પણ એનિમલ હોસ્ટેલ ખાતે દીપડો ત્રાટક્યો હતો અને એક વાછડીનું મારણ કર્યું હતું, ત્યારે ફરી વન વિભાગની બેદરકારીને કારણે દીપડો ઉપલેટા શહેર સુધી ચડાવ્યો હોવાથી લોકોમાં ફફડાટ સાથે રોષ જોવા મળી રહ્યો છે. જયેશ મારડિયા, ગુજરાત ન્યૂઝ, ઉપલેટા. પોરબંદરમાં દરિયાકાંઠે જુગારની મોજ માણતા 4 જેટલા શખ્સો ઝડપાયા છે, જેમાં પોલીસ અસ્માવતી ઘાટ પાસેથી જુગાર રમતા ભરત કાંજી વાંદરિયા, મોહન બાબુ જેબર, અજય અશોક ટોડરમલ અને અજય જીવન ટોડરમલને રૂપિયા 10,000ની રોકડ સાથે ઝડપી લે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કુતિયાણાના હમતપરામાં ભૂલથી એસિડ પી લેનાર આધેડનું મોત નીપજ્યું છે. હમતપરા વિસ્તારમાં રહેતા માલદેવભાઈ સોંદરભાઈ એક અઠવાડિયા પહેલા ભૂલથી દવાને બદલે એસિડ પી લીધું હતું, જેમનું સારવાર દરમિયાન જામનગરની જીજી હોસ્પિટલમાં મોત નીપજ્યું છે. સમાચારની સમાપ્તિ પહેલા ફરી નજર કરીએ આજની હેડલાઇન્સ પર. આ હેડલાઇન્સના પ્રાયોજક છે ઝેવર સુવર્ણ સ્પર્શ સંપૂર્ણતાનો. ગીરના સિંહણ અને સિંહબાળ પોરબંદર શહેરમાં સલામત, વન વિભાગ દ્વારા રેડિયો કોલરથી સતત મોનિટરિંગ. પોરબંદરના બરડા પંથકના ગામોમાં નૂતન વર્ષની ઉત્સાહભેર ઉજવણી, લોકો એકબીજાને પાઠવી શુભેચ્છાઓ. પોરબંદરનું કલ્લી જળાશય બન્યું કચરાથી પ્રદૂષિત, જળાશયમાં કચરો ન ફેંકવા ગુજરાત ન્યૂઝની અપીલ.
પોરબંદર પાલિકાએ 15 દિવસમાં 335 આખલાઓ પકડ્યા, શિવસેનાની રજૂઆતને જબરી સફળતા. આતા ત્યાં સુધીના સમાચાર, આવતીકાલે ફરી મળીશું ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.